માઇક્રોસોફ્ટ વર્ડની અંદર આજે આપણે શેપની અંદર કલર પૂરતા શીખીશું અને આખું એક ફિલ ઓપ્શન શીખીએ. તો સૌથી પહેલા આપણે એક શેપ લઈ લઈએ, રેક્ટેંગલ. આ રેક્ટેંગલ શેપને હવે આપણે દોરી લઈએ. દોરાઈ જાય ત્યારબાદ જો અહીંયા શેપ ફિલ ખુલી ગયું છે. આ જે શેપ ફિલ ખુલ્લું છે એમાંથી આપણે સૌથી પહેલા લેશું ટેક્સચર. મિત્રો ટેક્સચર એટલે શું? સૌથી પહેલા તો જો અહીં અલગ અલગ પ્રકારની દાદીની પેટર્ન વાળા ટેક્સચર, જે ગમતું હોય ટેક્સચર એની પર ક્લિક કરો અને ટેક્સચર એટલું મસ્ત લાગે છે. ફરીથી એક રેક્ટેંગલ શેપ લ્યો, એને દોરી લ્યો. દોરાઈ ગયા પછી ફિલમાં જશું. આ ગયા પછી અહીંયા ટેક્સચરમાં જુદા જુદા પ્રકારના ટેક્સચર આપેલા. આમાંથી જે ટેક્સચર તમને ગમતું હોય એ તમે લઈ શકો છો. ત્યારબાદ ફરીથી એક રેક્ટેંગલ શેપ લઈ લઈએ, દોરી લઈએ. શેપ ફિલમાં જશું. શેપ ફિલમાં ગયા ત્યારબાદ ગ્રેડિયન્ટ આવે છે. તો ગ્રેડિયન્ટ પહેલા તમને જે ગમતો કલર હોય એ કલર સેટ કરી લેવાનું. સેટ થઈ ગયા પછી ગ્રેડિયન્ટ કલરમાં જો મોર ગ્રેડિયન્ટ ઉપર ક્લિક કરીશું. હવે જો મોર ગ્રેડિયન્ટ ઉપર ક્લિક કરો ને એટલે શેપનું ફોર્મેટ મેનુ અહીંયા ખુલી જશે તમને. ત્યાંથી તમે અલગ અલગ પ્રકારની પેટર્ન પણ લઈ શકો, ગ્રેડિયન્ટ પણ લઈ શકો. આ શેપને હવે થોડો મોટો કરી દઉં છું. આ શેપને સાઈડમાં મૂકી દઉં અને આપણે છે એ ગ્રેડિયન્ટ શીખીએ. તો આ શેપ છે એમાં આપણે ત્રીજું ઓપ્શન આવે છે ગ્રેડિયન્ટ ઉપર ક્લિક કરવાનું. તો મિત્રો તમને અહીંયા જુદી જુદી પેટર્નમાં અલગ અલગ ગ્રેડિયન્ટ આપેલા છે. અહીંયાથી પણ રેક્ટેંગલ છે એ સેટ કરી શકો, અહીંયાથી પણ ચેન્જીસ કરી શકો. તો આ જુદા જુદા પ્રકારના ગ્રેડિયન્ટ છે. જે ગ્રેડિયન્ટ તમને ગમતો હોય તે તમે અહીંથી સેટ કરી શકો. અહીંથી કલર છે એનો રેડ, લાઇટ, ડાર્ક છે એ શેડ છે એ જુદા જુદા આવી રીતે કરી શકો છો. રેક્ટેંગલ શેપ છે, આ જુદી જુદી પેટર્નમાં ટાઈપ છે એમાં મેં અત્યારે રેક્ટેંગલ. તો મિત્રો આ હતી અલગ અલગ ગ્રેડિયન્ટની ઇફેક્ટ. અહીંયાથી તમે ગ્રેડિયન્ટનો કલર લઈ શકો છો. લાઈન છે, ત્યારબાદ પાથ છે. આમાંથી જે ગ્રેડિયન્ટ તમને ગમતો હોય તે તમે લઈ શકો છો. પિક્ચર અથવા તો ટેક્સચર એની ઉપર ક્લિક કરો તો અલગ અલગ પ્રકારના ટેક્સચર જોવા મળશે. જે આગળ આપણે વાત, જે ટેક્સચર ગમતું હોય એની ઉપર કરી ટેક્સચરમાં અહીંયાથી તમે પેટર્ન પણ કરી શકો. ત્યારબાદ આવે છે પેટર્ન ફિલ. પેટર્ન ફિલ ઉપર ક્લિક કરીને અલગ અલગ પ્રકારની પેટર્ન આપેલી છે. જે પેટર્ન ગમતી હોય એની કરી અને અહીંયાથી પેટર્ન કલર પણ તમે ફોરગ્રાઉન્ડ અને બેકગ્રાઉન્ડ બંને કલર છે એ તમે સેટ કરી શકો. જુઓ જે પેટર્ન ગમતી હોય એની પર ક્લિક કરી દે. આ હતી અલગ અલગ પેટર્ન અને ગ્રેડિયન્ટ. થેન્ક યુ.